નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટેકનિકલ ખિસ્સુ યુટ્યુબ ચેનલની અંદર। હવે મિત્રો ઘણીવાર એવું બને કે તમારા મોબાઈલની અંદર રહેલા કોન્ટેક્ટ ડિલીટ થઈ જાય અથવા તો તમારો મોબાઈલ ખોવાઈ જાય અથવા તમારો મોબાઈલ રીસેટ લાગી જાય। આ સંજોગોમાં તમારા મોબાઈલ અથવા સિમ કાર્ડની અંદર સેવ કરેલા બધા કોન્ટેક્ટ જતા રહે છે। કોન્ટેક્ટ નંબર આપણે ઘણા બધા સેવ કર્યા હોય પણ બધા કોન્ટેક્ટ નંબર આપણી પાસેથી જતા રહે, તો આ સંજોગોમાં આપણે ફરીથી નવા કોન્ટેક્ટ ભેગા કરવા પડે છે। તો હવે મિત્રો આજ હું તમને એવું ટ્રીક બતાવી, એવી માહિતી આપીશ કે જેના દ્વારા તમે તમારો મોબાઈલ ખોવાઈ જાય, રીસેટ લાગી જાય, ગમે એ પરિસ્થિતિ થઈ જાય, એ સંજોગોમાં તમે તમારા કોન્ટેક્ટ નંબરને તમારી એવી જગ્યાએ સેવ રાખશો કે જેથી તમે પાછા તરત 5 સેકન્ડની અંદર તમે પાછા મેળવી શકો। તો મિત્રો ચાલો આજે હું તમને બતાવું એક કઈ રીતે કરવાનું। તો અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરો નવા વિડીયો જોવા માટે, અને તમારા મિત્રો સાથે શેર કરો કે આવી ટ્રીકો અને ગુજરાતી ભાષામાં આ ખિસ્સુ ચેનલમાં મળી રહે છે। તો મિત્રો સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલની અંદર કોન્ટેક્ટ, તમે જ્યાં કોન્ટેક્ટ સેવ કરતા હોય ત્યાં જવાનું છે। ધારો કે હું ડાયલરની અંદર જઈ અને અહીંથી હું કોન્ટેક્ટ સેવ કરું છું, તો કે હવે નવા કોન્ટેક્ટ એડ કરું છું। અહીંથી જો 90 કોન્ટેક્ટ, મારે નવો નંબર એડ કરવો છે, તો નંબરમાં પહેલાં હું નામ લખી નાખું, નામ, અને અહીંયા મોબાઈલ નંબર। આ મોબાઈલ નંબર સેવ થઈ ગયા બાદ પછી હું અહીંથી ઓકે કરી અને સેવ શેમાં કરું છું, ઉપર લખેલું આવે ફોન કોન્ટેક્ટ। હવે મિત્રો તમારે ફોન કોન્ટેક્ટમાં તમે મોબાઈલ નંબર એટલે કે તમારા નંબર સેવ કરશો એટલે તમારો મોબાઈલ પાણીમાં પડી ગયો અથવા તો કોઈ જગ્યાએ ખોવાઈ ગયો કે પછી રીસેટ લાગી ગયો કે આવા સંજોગોમાં તમારા મોબાઈલ નંબરની અંદર સેવ કરેલા તમારા કોન્ટેક્ટ જતા રહેશે। પણ તમારે શું કરવાનું છે, ફોન કોન્ટેક્ટ ઉપર ટચ કરી અને તમારે સિમ કાર્ડ અથવા મોબાઈલના સિમ કાર્ડની અંદર સેવ કરો તો પણ મોબાઈલ ખોવાય એટલે સિમ કાર્ડની સાથે એ ખોવાઈ જાય, તમે નવું સિમ ખરીદી શકો ફરી એ નંબરનું, પણ ત્યારે મોબાઈલ નંબર તો નથી જ આવતા। એટલા માટે તમારે એડ ન્યૂ એકાઉન્ટ કરી અને તમારા જીમેલ એકાઉન્ટ, ધારો કે આમાંથી કોઈ જીમેલ એકાઉન્ટ છે મારું, મેં ઓલરેડી લોગિન કરેલા છે એટલા માટે અહીંયા બતાવે છે, એટલે હું અહીંયા એડ ન્યૂ એકાઉન્ટ કરીને તમારે ત્યાંથી જીમેલ એકાઉન્ટ એડ કરવાનું છે। અહીંથી જીમેલ એકાઉન્ટ એડ થયા બાદ ધારો કે હું અત્યારે આ રાખી દઉં છું, જીમેલ એકાઉન્ટની અંદર તમારે બધા નંબર સેવ કરવાના છે। હવે મિત્રો ત્યાંથી સેવ કરશો એટલે પછી તમારે અહીંથી જીમેલ એકાઉન્ટ, ગૂગલ કોન્ટેક્ટ થઈ ગયું। હવે હું અહીંયા નંબર રાખી કોઈ પણ નામ અને નંબર નાખી દઉં, હવે આ સેવ કરી દઉં ને એટલે આ સીધા મારા મોબાઈલના ડેટા ઓન થાય એટલે સીધા મારા કોન્ટેક્ટ ગૂગલ જીમેલ એકાઉન્ટ જેના પર છે એના ઉપર મારા મોબાઈલ નંબર સેવ થઈ જશે। એટલે તમારે ગૂગલના તમારું જીમેલ એકાઉન્ટ અને પાસવર્ડ આ બે યાદ રાખવાનું છે। કોઈ પણ સંજોગોમાં કોઈ પણ વ્યક્તિના મોબાઈલમાં તમે જીમેલ એકાઉન્ટ લોગિન કરી અને તમે ત્યાંથી તમારા મોબાઈલ નંબર કોન્ટેક્ટ તમે તરત મેળવી શકશો। તમારે અહીંયા કોન્ટેક્ટ લિસ્ટની અંદર તો તમારે એ નંબર આવી જ જશે અત્યારે તો, પણ તમારો મોબાઈલ ખોવાઈ જાય અને પછી તમે ફરીથી એનું એ જીમેલ એકાઉન્ટ એ મોબાઈલની અંદર લોગિન કરો એટલે તમારા બધા કોન્ટેક્ટ ઓલરેડી મોબાઈલની અંદર આવી જાય છે। તો આ રીતે મિત્રો સિમ્પલ તમારો મોબાઈલ ખોવાઈ ગયો હોય તો નવા મોબાઈલની અંદર તમે જીમેલ એકાઉન્ટ લોગિન કરો છો ત્યારે તમને ઓલરેડી બધા કોન્ટેક્ટ ત્યાંથી મળી જાય। એટલે સિમ્પલી તમારે કરવાનું એ છે કે મોબાઈલ ફોનની અંદર કે સિમ કાર્ડની અંદર સેવ નથી કરવાના મોબાઈલ નંબર, તમારે જીમેલ એકાઉન્ટની અંદર કરવાના છે। એટલે તમે કોઈ પણ સંજોગોમાં મોબાઈલ તમારો ખોવાઈ જાય તો પણ તમે તમારા કોન્ટેક્ટ નંબર ત્યાંથી મેળવી શકશો સિમ્પલી। એટલે આ રીતે મિત્રો તમારે સિમ્પલી મોબાઈલ નંબર તમે મોબાઈલની અંદર સેવ કરી શકો છો। તો મિત્રો આજના માટે આટલી સ્ટ્રીક, મળીએ એક નવા વિડીયો સાથે, તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તમારો ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ।